નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં। તો આ વિડીયોમાં આપણે 3D ડ્રોઈંગ બનાવવાના છીએ। તો આ 3D ડ્રોઈંગ જો તમને ગમે તો આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તેમજ કમેન્ટમાં મને નવા આઈડિયા આપજો કે જેથી મને મારા નવા આગળના વિડીયો માટે આઈડિયાઝ મળે અને હું નવા વિડીયો બનાવી શકું તમારી ડિમાન્ડ પ્રમાણે। તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ।